Hello everyone, welcome on this video. In this video, we will discuss about prevention and control of Plasmodium vivax. આગળના લેક્ચરમાં આપણે Plasmodium vivax ની આખી લાઈફ સાયકલ, એનું જનરલ કેરેક્ટર, એની બેઝિક ઇન્ફોર્મેશન, ત્યાર પછી એનાથી થતા ડિઝીઝ જેવા કે મેલેરિયા, આ બધા વિશે આપણે જોયું હતું. આજના લેક્ચરમાં આપણે એને કઈ રીતે આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ, કઈ રીતે એનો કંટ્રોલ કરી શકીએ, એના વિશે વાત કરવાની છે. સો ડ્યુરેશન ઓફ ઇન્ફેક્શન, તો એના ઇન્ફેક્શનનો ડ્યુરેશન કેટલો હોય છે, કઈ રીતે ઇન્ફેક્શન ફેલાવે છે, એના વિશે આપણે વાત કરી હતી. તો કઈ રીતે એનો ડ્યુરેશન છે એના વિશે વાત કરીએ. If the patient is not given any treatment and if death does not result rapidly, after the variable numbers of erythrocytic schizogonic cycles, the host's antibody will destroy all or most of the erythrocytic schizont. આપણને બધાને ખબર છે એ પ્રમાણે કે હ્યુમનની અંદર જ્યારે આવા પ્રકારના પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ એન્ટર થાય ત્યારબાદ એ લીવરની અંદર એન્ટર થાય અને લીવરની અંદર એની સાયકલ છે આખી કમ્પ્લીટ કરે. ત્યાર પછી ઇરિથ્રોસાઇટની અંદર એન્ટર થાય, એટલે કે આરબીસીની અંદર એન્ટર થાય અને ત્યાં એની સાયકલ કમ્પ્લીટ કરતા જોવા મળે છે. પરંતુ જ્યારે એકવાર ડિઝીઝ જોવા મળે, સિમ્ટમ્સ જોવા મળે, ત્યાર પછી જો પર્સનને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આપવામાં ન આવેલી હોય અને જો એનું ડેથ ન થાય, તો એનો મતલબ એવો કે હ્યુમનના બોડીની અંદર પ્રેઝન્ટ એન્ટીબોડી છે, આ એન્ટીબોડીએ ઇરિથ્રોસાઇટ્સની અંદર રહેલા સ્કિઝોન્ટને ડિસ્ટ્રોય કરી નાખેલા છે. એટલે હવે આ ઇરિથ્રોસાઇટની અંદર એટલા પ્રમાણમાં સ્કિઝોન્ટ પ્રેઝન્ટ નથી. This will result in the disappearance of the malarial symptoms and occurrence of latency. તો આનો મતલબ એવો થાય છે કે મલેરિયા જો સ્કિઝોન્ટ ડિસ્ટ્રોય થઈ જાય તો એના કોઈ પણ જાતના કેરેક્ટર જોવા મળશે નહીં મલેરિયાના. આ ઉપરાંત લેટેન્સી એટલે સુસુપ્ત અવસ્થા અથવા તો નિષ્ક્રિય, એટલે થોડાક પ્રમાણમાં સ્કિઝોન્ટ પ્રેઝન્ટ છે પણ એ નિષ્ક્રિય છે, સુસુપ્ત છે. However, the parasite persists either in the liver cell. પેરાસાઇટ્સ ક્યાં જોવા મળશે? લીવર સેલની અંદર. તો કે ક્યાં પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ હશે તો આ બધા પેરાસાઇટ ક્યાં જોવા મળશે? લીવર સેલમાં. પ્લાઝ્મોડિયમ ઓવેલ હશે તો પણ એ લીવર સેલમાં જોવા મળશે. પ્લાઝ્મોડિયમ મલેરિયા હોય તો પણ એ લીવર સેલમાં જોવા મળશે. પરંતુ જો પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ બોડીની અંદર એન્ટર થયેલા હોય તો એ બોડીના વેરિયસ ઓર્ગન્સમાં અને કેપિલારીસમાં પ્રેઝન્ટ જોવા મળે. ઇન કેસ ઓફ વાઇવેક્સ મલેરિયા, the infection persists for at least 2 years. જો વાઇવેક્સ મલેરિયા થયો હોય તો 2 years સુધી એના ઇન્ફેક્શન થતું જોવા મળે. ક્વાર્ટન મલેરિયા હોય તો 5 વર્ષ સુધી અને મેલિગ્નન્ટ મલેરિયા હોય તો 6 મહિના સુધી. રિલેપ્સિસ એટલે શું થાય? તો રિલેપ્સિસ એટલે આપણે સાદી લેંગ્વેજમાં આપણે સાદી ભાષામાં કહીએ છીએ કે ઉથલો મારવો. જ્યારે એકવાર તાવ આવે પછી તાવ જોવા નથી મળતો અને અમુક ટાઈમ પછી ફરી પાછો તાવ આવે તો આપણે એ તાવ ઉથલો મારે છે એવું કહીએ છીએ. તો રિલેપ્સિસ એટલે ઉથલો મારવો. મલેરિયલ રિલેપ્સિસ આર ફેરલી કોમન ઇન ધ હ્યુમન મલેરિયા એક્સેપ્ટ ધ ઓવેલ મલેરિયા. હ્યુમનમાં જ્યારે મલેરિયા થાય ત્યારે આવા રિલેપ્સિસ વારે જોવા મળતા હોય, પરંતુ જો એ પ્લાઝ્મોડિયમ ઓવેલને લીધે થયેલો હોય તો ઉથલો મારતું જોવા મળશે નહીં. ઇન ધ ટર્શિયન મલેરિયા, રિલેપ્સિસ હેવ બીન ઓબ્ઝર્વડ ટુ ઓકર્સ આફ્ટર 6 to 12 months ઓફ પ્રાઇમરી ઇન્ફેક્શન. જો ટર્શિયન ટાઈપ મલેરિયા હોય તો 6 થી 12 મહિના પછી ફરી પાછું રિલેપ્સિસ થતું જોવા મળે. The short-term relapses have been reported in malignant malaria. Malignant મલેરિયામાં થોડા અંતરે રિલેપ્સિસ થતા જોવા મળે. In the quartan malaria, relapses occur after a long period of latency. જો ક્વાર્ટન ટાઈપ મલેરિયા થતો હોય તો લેટેન્સી જોવા મળશે, નિષ્ક્રિયતા જોવા મળશે, સુસુપ્ત અવસ્થા જોવા મળશે અને ઘણા લાંબા સમય પછી ફરી પાછા રિલેપ્સિસ થતા જોવા મળશે. કંટ્રોલ ઓફ મલેરિયા, તો મલેરિયાનો કંટ્રોલ કઈ રીતે કરી શકીએ? સિમ્ટમ્સ ઓફ મલેરિયા વેર રેકગ્નાઇઝડ એટ લીસ્ટ
2000 યર અગો 2000 વર્ષ પહેલાં મલેરિયાના સિમ્ટમ્સ જોવા મળેલા હતા. ઇવન એટ ટાઈમ પીપલ રિયલાઇઝ ધેટ ડિઝીઝ વોઝ મોર પ્રિવેલન્ટ અમોંગ પીપલ હુ લીવડ ક્લોઝ ટુ માર્સી ગ્રાઉન્ડ. માર્સી એટલે શું થાય તો કે માર્સી એટલે ઘાસવાળી ભીની જમીન હોય એવા વિસ્તારમાં રહેતા માણસોમાં આવા પ્રકારના સિમ્ટમ્સ છે એ ઘણી બધી વાર જોવા મળેલા. એટલે આવા એરિયામાં રહેતા પીપલને વધારે પ્રમાણમાં મલેરિયા થતો જોવા મળે છે. No further progress was made until 7th century when the bank of cinchona tree growing in the New World was found to be excellent for treatment of this disease. 17મી સદી સુધી કોઈ પણ જાતનું પ્રોગ્રેસ થયેલો જોવા મળેલો નથી. ત્યાર પછી સિન્કોના ટ્રીનો યુઝ કરી અને મલેરિયાને કંટ્રોલ કરવામાં આવેલો છે. તો સિન્કોના ટ્રીઝની એક તમને વાત કહી દઉં કે એક સ્ટોરી પ્રમાણે કે એક તળાવની આજુબાજુમાં ઘણા બધા સિન્કોના ટ્રીઝ હતા. હવે જ્યારે મલેરિયા થતો ત્યારે આ બધા પીપલને આ બધા માણસોને ત્યાંનું પાણી પીવડાવવામાં આવતું જેથી કરીને એને મલેરિયા મટી જતો. ત્યાર પછી સાયન્ટિસ્ટે શોધ કરી કે આવું શા માટે થાય છે, આવું બધું શું છે આ પાણીમાં. તો કે આ પાણીની આજુબાજુ આવા તળાવની આજુબાજુ ઘણા બધા સિન્કોના ટ્રીઝ હતા. તો સિન્કોના ટ્રીઝ ઉપર જ્યારે એને રિસર્ચ કર્યું ત્યારે એને ખબર પડી કે સિન્કોના ટ્રીઝની બાર્ક એટલે કે છે એની છાલમાં અને એના રૂટ એટલે કે મૂળમાં ક્વિનિન નામનો એક પદાર્થ જોવા મળે જેના લીધે મલેરિયા છે એનો ક્યોર થતો હતો, જેને લીધે મલેરિયા મટી જતો હતો. ત્યાર પછી એમાંથી ક્વિનિન એક્સટ્રેક્ટ કરી અને એનો મલેરિયાને મટાડવામાં એનો યુઝ થતો હતો એઝ અ ડ્રગ તરીકે. ઇટ્સ એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ વોઝ ક્વિનિન. જેવી રીતે તમને વાત કરી એ પ્રમાણે ક્વિનિન છે કેમાંથી એક્સટ્રેક્ટ કરવામાં આવે તો કે સિન્કોના ટ્રીઝની અંદરથી. એન્ડ ધીસ વોઝ ઇન યુઝ વેલ અપ ટુ પ્રેઝન્ટ સેન્ચુરી, કે આ ક્વિનિનનો યુઝ અત્યારે પણ થાય છે. નાવ મેડિકલ સાયન્સ હેઝ ગોન અ લોંગ વે ટુ કંટ્રોલ ધીસ disease. In India, prevention and control of malaria is treated as a national problem and the anti-malarial department of government deals with it. તો અત્યારના સમયમાં મલેરિયાની ટ્રીટમેન્ટ એ ઘણો મોટો નેશનલ પ્રોબ્લેમ છે જેના ઉપર અત્યારે એન્ટી મલેરિયલ ડિપાર્ટમેન્ટ જે છે અત્યારે એના ઉપર કામ કરી રહ્યું છે. The war waged on malarial parasite is fought by attacking it simultaneously on the three major fronts. In other words, all the control measures fall under the following three categories. ત્રણ રીતે આપણે મલેરિયાનો ક્યોર કરી શકીએ છીએ. ફર્સ્ટ છે એલિમિનેશન, સેકન્ડ છે પ્રોફાઇલેક્સિસ એન્ડ થર્ડ છે ટ્રીટમેન્ટ. એલિમિનેશન એટલે શું થાય? Elimination or destruction of vector that is Anopheles mosquito. તો મલેરિયા કઈ રીતે આપણે અટકાવી શકીએ તો કે મલેરિયા થવા માટે જે જવાબદાર પ્લાઝ્મોડિયમ સ્પીસીસ છે એના વેક્ટર છે એનોફિલિસ મોસ્કિટો. તો આવા એનોફિલિસ મોસ્કિટોનો આપણે નાશ કરવો જોઈએ. સેકન્ડ છે પ્રોફાઇલેક્સિસ, ધેટ ઇઝ પ્રિવેન્શન ઓફ ઇન્ફેક્શન ન લાગે એટલા માટે આપણે જે પણ કંઈ વસ્તુ કરીએ છીએ એ બધું કેમાં આવશે? પ્રોફાઇલેક્સિસમાં. થર્ડ છે ટ્રીટમેન્ટ ઓફ ધ ઇન્ફેક્ટેડ પેશન્ટ. તો જે પણ પર્સનને મલેરિયા થયેલો છે એની ટ્રીટમેન્ટ કરવાની છે. ફર્સ્ટ છે ડિસ્ટ્રક્શન ઓફ એનોફિલિસ. તો એનોફિલિસનું ડિસ્ટ્રક્શન કરવાનું છે, એનો નાશ કરવાનો છે એનોફિલિસ મોસ્કિટોઝનો. If the Anopheles mosquito are completely destroyed, the infection from one person to another can be checked. તો એનોફિલિસ મોસ્કિટોનો જો કમ્પ્લીટલી એનો નાશ કરવામાં આવે તો એક પર્સનમાંથી બીજા પર્સનની અંદર કોઈ પણ જાતના ઇન્ફેક્શન ફેલાતું અટકી જશે. If the most effective and the સ્યોરેસ્ટ વે ઓફ કંટ્રોલિંગ મલેરિયા. જો આવું કરવામાં આવે તો સૌથી વધુ ઇફેક્ટિવ આ રસ્તો છે કે જેને લીધે આપણે મલેરિયા કંટ્રોલ કરી શકીએ છીએ. ઇટ ઇઝ અચીવડ બાય
using effective insecticides and by draining swarms or destroy breeding place of mosquito. તો આપણે આ એનોફિલિસનો નાશ કઈ રીતે કરી શકીએ? તો ઇન્સેક્ટિસાઇડનો યુઝ કરી શકીએ, અથવા તો ઝાડી ઝાખરાને ક્લીન કરી શકીએ, અથવા તો જે જગ્યાએ મોસ્કિટો બ્રીડિંગ કરે છે એ જગ્યાનો આપણે નાશ કરી શકીએ, જેથી કરીને એનોફિલિસનો આગળ ઉપદ્રવ થતો અટકી જાય. ફર્સ્ટ છે ડિસ્ટ્રક્શન ઓફ એડલ્ટ મોસ્કિટો. એડલ્ટ મોસ્કિટોનો આપણે કઈ રીતે નાશ કરવો? Adult mosquitoes can be effectively combated in dwelling. The following methods can be employed to kill them. તો આ વેરિયસ મેથડ છે કે જેના દ્વારા આપણે એડલ્ટ મોસ્કિટોનો નાશ કરી શકીએ છીએ. એમાં ફર્સ્ટ છે કિલિંગ બાય હેન્ડ્સ. હાથ વડે આપણે એને મારી શકીએ. The mosquitoes which approach or bite may be killed by hands to oneself as well as other. જ્યારે મોસ્કિટો બાઇટ કરે ત્યારે હાથની મદદથી આપણે એને કિલ કરી શકીએ છીએ. આવી રીતે પણ એનો એડલ્ટ મોસ્કિટોનો કંટ્રોલ કરી શકીએ છીએ. સેકન્ડ છે ટ્રેપ્સ. ટ્રેપ્સનો યુઝ કરી શકીએ. તો ટ્રેપ્સ શું છે? ધીઝ આર સ્મોલ બોક્સ. ટ્રેપ્સ એ નાના નાના બોક્સીસ છે, મેડ ઓફ વાયર ગોઝ, કે જે વાયર ગોઝના બનેલા છે, એન્ડ ઇન્ટરનલી લાઇન્ડ બાય બ્લેક પેપર ઓર ક્લોથ, કે જેની અંદર કાળું કપડું અથવા તો કાળું પેપર રાખી દેવામાં આવે, કે જે વાયર ગોઝનું બનેલું છે અને નાના નાના બોક્સ છે. The mosquitoes tend to enter the box then can be killed by closing them. જ્યારે મોસ્કિટો આવા વાયર બોક્સની અંદર એન્ટર થઈ જાય ત્યાર પછી એને ક્લોઝ કરી અને આપણે એને કિલ કરી શકીએ છીએ. થર્ડ છે ફ્યુમિગેશન. ફ્યુમિગેશન દ્વારા ધુમાડો કરીને પણ આપણે મોસ્કિટોને કિલ કરી શકીએ છીએ. મોસ્કિટોઝ કેન બી ડ્રીવન આઉટ ઓફ ધ હાઉસીસ ઓર કિલ્ડ બાય ફ્યુમિગેશન. ફ્યુમિગેશન દ્વારા આપણે એને કિલ કરી શકીએ. તો કયા કયા કેમિકલનો આપણે યુઝ કરશું ફ્યુમિગેશનમાં? સલ્ફર છે, પાયરેથ્રમ છે, ક્રેસોલ છે, ટારકેમ્ફ્રોલ છે, or other derivatives or naphtha are burned to produce poison fumes. આ બધા જો કેમિકલનો આપણે સબસ્ટન્સનો યુઝ કરીએ કે જેને બાળવાથી પોઈઝનસ ફ્યુમ્સ ઉત્પન્ન થાય છે, કે જેના દ્વારા મોસ્કિટો છે એ કિલ થાય છે. સ્મોક ઓફ ગાર્લિક ઇઝ નાવ કન્સિડર્ડ ટુ બી ઇફેક્ટિવ ઇન ડ્રાઇવિંગ ઓફ મોસ્કિટોઝ આઉટ. ગાર્લિક એટલે કે જ્યારે આપણે લસણને બાળીએ અને એમાંથી જે ધુમાડો ઉત્પન્ન થાય છે તેના દ્વારા પણ મોસ્કિટો છે એને આપણે ભગાડી શકીએ છીએ, કિલ કરી શકીએ છીએ. ત્યાર પછી છે સ્પ્રેઇંગ. સ્પ્રે કરીને વેરિયસ કેમિકલનો સ્પ્રે કરીને પણ આપણે એને કિલ કરી શકીએ છીએ. મોસ્કિટોઝ કેન બી કિલ્ડ ઇનસાઇડ હ્યુમન ડ્વેલિંગ બાય યુઝિંગ મોસ્કિટો બોમ્બ્સ ઓર બાય સ્પ્રેઇંગ ડીડીટી. મોસ્કિટો બોમ્બનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી ડીડીટીને સ્પ્રે કરી શકીએ. ફ્લીટનો યુઝ કરી શકીએ. પાયરેથ્રમ એન્ડ અધર ઇન્સેક્ટિસાઇડ્સનો યુઝ કરી શકીએ. મોસ્કિટો ઇન્સેક્ટ છે એટલા માટે ઇન્સેક્ટિસાઇડનો આપણે યુઝ કરી શકશું. ત્યાર પછી છે સ્ટરીલાઇઝેશન. સ્ટરીલાઇઝેશન ઓફ મોસ્કિટો ઇઝ નાવ બિંગ અચીવડ ઇન સમ પાર્ટ ઓફ ધ વર્લ્ડ, પર્ટિક્યુલરલી ઇન જાપાન. જાપાનમાં સ્ટરીલાઇઝેશનનો યુઝ કરવામાં આવે છે. ધીઝ મેથડ ઇઝ વેરી ઇફેક્ટિવ ઇન કંટ્રોલિંગ મોસ્કિટો પોપ્યુલેશન. આ એક એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા મોસ્કિટો પોપ્યુલેશનને બહુ ઝડપથી કંટ્રોલ કરી શકાય છે. સેકન્ડ છે એલિમિનેશન ઓફ બ્રીડિંગ પ્લેસ. જે જગ્યાએ મોસ્કિટો બ્રીડિંગ કરતા હોય એ જગ્યાને આપણે હટાવી દેવાની છે, અથવા તો એ જગ્યાને આપણે ક્લીન કરી નાખવાની છે. સ્વામ્પી એરિયાઝ. સ્વામ્પી એટલે કે ભેજવાળા જે એરિયા હોય એને સ્વામ્પી એરિયાઝ તરીકે ઓળખવામાં આવે છે. માર્સિસ એટલે કે ભેજવાળી ભીની જમીન, ઘાસવાળી. સ્ટેગ્નન્ટ વોટર. સ્ટેગ્નન્ટ એટલે બંધિયાર પાણી, સ્થિર પાણી, જેવા કે પૂલ્સ, પોન્ડ્સ, પીટ્સ, ડીચીસ એટલે કે તળાવ છે. ત્યાર પછી ખાડા, ખાબોચિયા છે. આ બધામાં એ બ્રીડિંગ કરતા જોવા મળે. મસ્ટ બી ડ્રેન્ડ ઓફ એઝ ધે આર બ્રીડિંગ પ્લેસીસ ઓફ મોસ્કિટો. તો આવી જગ્યાએ મોસ્કિટો છે બ્રીડિંગ કરતા જોવા મળે તો ત્યાંથી પાણી ત્યાં ભરાઈ ન રહીએ, પાણી સ્થિર ત્યાં ના રહીએ, એ આપણે જોવાનું છે. ત્યાંથી પાણીનો નિકાલ કરવાનો છે.
If possible, the breeding grounds may be filled with earth or stones, etc. તો આવી જગ્યાએ આપણે કાં તો પાણીને ત્યાંથી નિકાલ કરવાનું છે અથવા તો એને માટી અથવા તો પથ્થરોથી એ જગ્યા ભરી દેવાની છે. Domestic species can be largely controlled by eliminating receptacles that hold water, such as tin cans, buckets, cisterns, બેરલ્સ એક્સેટ્રા. તો આ ટીન્સ છે, બેરલ્સ છે, બકેટ્સ છે કે જેનો આપણે યુઝ કરતા હોય ને જ્યારે આપણે એનો યુઝ ના કરીએ ત્યારે આપણે એને બહાર ફેંકી દેતા હોય. તો ચોમાસાનું વરસાદ આવે અને એમાં પાણી ભરાય તો એવી જગ્યાએ પણ મોસ્કિટો છે એ બ્રીડિંગ કરતા જોવા મળે. તો આવા ઇક્વિપમેન્ટનો આપણે જ્યારે બહાર ફેંકીએ ત્યારે એને કમ્પ્લીટલી ડિસ્ટ્રોય કરીને ફેંકવાના છે. એમાં પાણી ભરાઈ ન રહીએ એ ખાસ જોવાનું છે. Bushes and shrubs should be closed or made underground. ઝાડી ઝાખરાનો આપણે નિકાલ કરવાનો છે. થર્ડ છે ડિસ્ટ્રક્શન ઓફ લાર્વી એન્ડ પ્યુપી ઓફ મોસ્કિટો. તો મોસ્કિટોના જે લાર્વા અને પ્યુપા છે એનો આપણે નાશ કરવાનો છે. મોસ્કિટોના લાર્વા તમે બધાએ જોયા જ હશે કે જે જગ્યાએ બંધિયાર પાણી હોય આ પાણીમાં આપણે ગુજરાતી ભાષામાં દેશી ભાષામાં કહીએ તો પૂરા જોવા મળે. તો આ પૂરા છે એ શું છે તો કે મચ્છરના લાર્વા છે. તો આ લાર્વાનો આપણે નિકાલ કરવાનો છે, એને આપણે કિલ કરી નાખવાના છે. It is easier and the most convenient to kill the aquatic larvae and pupae than be winged adult mosquitoes. તો એડલ્ટને કિલ કરવા કરતાં આવા લાર્વા અને પ્યુપાને કિલ કરવા સહેલા રહે છે. એટલા માટે એનો પણ આપણે નાશ કરવો જરૂરી છે કે જેમાંથી એડલ્ટ મોસ્કિટો બને છે. ફર્સ્ટ છે પ્રોપર ડ્રેનેજ. The young stage of mosquito can be prevented from flourishing by not allowing water to stand in drains, streams, ditches. તો આપણે એ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે કોઈ પણ જગ્યાએ પાણી ભરાઈ ન રહે, સતત વહેતું રહેવું જોઈએ જેથી કરીને એમાં મોસ્કિટો છે બ્રીડિંગ કરી અને એના એગ્સ છે, લાર્વા, પ્યુપાના વેરિયસ ફોર્મ એમાં મળે નહીં, એમાં રહી શકે નહીં. પાણી જો સતત વહેતું હશે તો એ એક જગ્યાએ રહેશે નહીં. એટલા માટે a speedy flow of water can be maintained so that the developing forms get away into larger streams and rivers where they generally die. જો પાણી સતત વહેતું રહેતું હશે તો આ પાણી આગળ વધી એ દરિયામાં અથવા તો નદીમાં મળી જશે કે જ્યાં આવા લાર્વા છે, પ્યુપા છે એનો જનરલી નાશ થતો જોવા મળે છે. સેકન્ડ છે ઓઇલ સ્ક્રીન. ઓઇલ સ્ક્રીનનો યુઝ આપણે કઈ રીતે કરી શકીએ? ઓઇલનો યુઝ આપણે કઈ રીતે કરશું? સરફેસ ઓફ વોટર મે બી કવર્ડ બાય સ્પ્રેડિંગ પેટ્રોલિયમ, પેરાફિન ઓઇલ, ક્રૂડ ઓઇલ prevents the larvae and pupae from carrying on their normal respiration and they die. તો જે જગ્યાએ પાણી ભરાઈ રહેતું હોય એ જગ્યાએ ઉપર આપણે પેરાફિન ઓઇલ, ક્રૂડ ઓઇલ છાંટી દેવાનું છે જેથી ઉપરની સરફેસ છે ઓઇલથી કવર થઈ જાય. તો આવા લાર્વા પ્યુપા છે એ રેસ્પિરેશન કરી શકશે નહીં અને આ રીતે પણ એ કિલ થતા જોવા મળે, મરી જતા જોવા મળે છે. ત્યાર પછી છે કેમિકલ લાર્વિસાઇડ. કેમિકલ લાર્વિસાઇડનો આપણે ઉપયોગ કરવાનો છે. લાર્વિસાઇડ એટલે શું કે લાર્વાને કંટ્રોલ કરતી જે દવા છે એને આપણે લાર્વિસાઇડ્સ તરીકે ઓળખશું. ઓઇલ સોલ્યુશન ઓર ઇમલ્સન ઓર DDT, DDD એન્ડ બેન્ઝીન હેક્સાક્લોરાઇડ આર ઇફેક્ટિવ લાર્વિસાઇડ્સ. તો અહીંયા લાર્વિસાઇડ્સના નામ આપેલા છે. DDT છે, DDD છે એન્ડ બેન્ઝીન હેક્સાક્લોરાઇડ. Dust containing Paris green, DDT or BHC means benzene hexachloride, are effective in the control of surface feeding Anopheles larvae. તો પેરિસ ગ્રીનનો યુઝ કરી શકીએ, DDTનો યુઝ કરી શકીએ, BHCનો યુઝ કરી શકીએ એનોફિલિસ લાર્વાને કિલ કરવા માટે. Larger bodies of water can be sprayed with these poisonous substance by એરોપ્લેન્સ. જો પાણી ઘણું બધું વધારે હોય
ફોર એક્ઝામ્પલ કોઈ મોટી રિવર હોય અને ત્યાં અને સ્થિર પાણી હોય, તો એવી જગ્યાએ આપણે એરોપ્લેનનો યુઝ કરી અને ત્યાં પણ આપણે સ્પ્રેઇંગ કરી શકીએ, જેથી કરીને લાર્વા છે એ આગળ ફર્ધર પ્યુપા ના બને અને પ્યુપામાંથી એડલ્ટ ના બને એટલા માટે. એક્સટ્રેક્ટ્સ ઓફ એક્વેટિક વીડ. એક્વેટિક વીડ એટલે પાણીમાં જોવા મળતું ઘાસ. અહીંયા એક્વેટિક વીડની સ્પીસીસનું નામ આપેલું છે. સેરાટોફાઇલમ ડેમર્સમ કંટ્રોલ મોસ્કિટો લાર્વા ઇન પોન્ડ્સ. તો આવી વીડ્સનો યુઝ કરવાનો છે કે જેથી કરીને લાર્વા છે એ પોન્ડ્સની અંદર જ એનો નાશ થઈ જાય. When tulsi seeds are introduced in water, they swell and the mucilage coating attracts and traps the mosquito larvae which eventually die. હવે તુલસીના જે બીજ છે એનો આપણે યુઝ કરવાનો છે, એને પાણીમાં નાખવાના છે. જો એને આપણે તુલસીના બીજને પાણીમાં નાખશું ત્યાં એ સ્વેલ્સ એટલે કે ફૂલાઈ જશે અને એનું મ્યુસિલેજ કોટિંગ જે એનું જે કોટિંગ છે એનાથી અટ્રેક્ટ થઈ અને આ લાર્વા છે એને ઉપર ફીડ કરવા આવશે, ત્યાં એ ટ્રેપ થઈ જશે અને ત્યાં એનું ડેથ થઈ જાય. એટલા માટે તુલસી સીડનો પણ યુઝ કરવામાં આવે છે. ત્યાર પછી છે બાયોલોજિકલ મેથડ. લાર્વિસાઇડલ ફિશિસ લાઇક સ્ટિકલબેક્સ, મિનોઝ, ટ્રોટ્સ એક્સેટ્રા આ બધી ફિશિસનો યુઝ કરવાનો છે કે જે લાર્વા ઉપર ફીડ કરે છે. Ducks and aquatic nymphs and adult insects like dragonflies which are natural enemies of mosquito. આ ઉપરાંત ડક્સ છે, ડ્રેગનફ્લાઇઝ છે એનો પણ યુઝ કરવાનો છે કે જે મોસ્કિટોના નેચરલ એનિમીઝ છે જેના ઉપર ફીડ કરે છે. મે બી ઇન્ટ્રોડ્યુસ્ડ ઇન ઓર્નામેન્ટલ ફાઉન્ટેન્સ, ditches, ponds, lakes, etc. They feed upon mosquito larvae and pupae. કે જે લાર્વા અને પ્યુપા આ ઉપરાંત એડલ્ટ ઉપર પણ ફીડ કરતા જોવા મળે. આવી રીતે પણ મોસ્કિટોનો કંટ્રોલ આપણે કરી શકીએ. સેકન્ડ છે પ્રિવેન્શન ઓફ ઇન્ફેક્શન. ઇન્ફેક્શન જો લાગુ પડી જાય ત્યાર પછી આપણે એને કઈ રીતે પ્રિવેન્ટ કરી શકીએ એના વિશે આપણે વાત કરીએ. પ્રોટેક્શન ઓફ હેલ્ધી પર્સન ઇન મલેરિયા. મલેરિયા પ્રોન ફ્રોમ બીંગ ઇન્ફેક્ટેડ કેન બી ડન થ્રુ the use of new insect repellent, net, gloves and by screening the bedroom windows. તો ઇન્ફેક્શન આપણે કઈ રીતે ઘટાડી શકીએ કે કોઈ પણ હેલ્ધી પર્સન છે એને મલેરિયા ન થાય અને મોસ્કિટો બાઇટ ના કરે એટલા માટે એને ઇન્સેક્ટ રિપેલન્ટ જેવા કે ઓડોમોસ, આવા ઘણા બધા ઇન્સેક્ટ રિપેલન્ટ માર્કેટમાં અવેલેબલ છે એનો યુઝ કરવાનો છે. નેટ્સનો યુઝ કરવાનો છે એટલે કે મચ્છરદાની અથવા તો વિન્ડો છે ત્યાં પણ નેટ લગાવી શકાય. ગ્લવ્સનો યુઝ કરવાનો છે જેથી કરીને હાથમાં બાઇટ ન કરે. આખા કપડાં પહેરવાના છે. એન્ડ બાય સ્ક્રીનિંગ ધ બેડરૂમ વિન્ડોઝ. બેડરૂમ છે એની વિન્ડોનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ જગ્યાએથી મોસ્કિટો એન્ટર ન થાય, એ ખાસ જોવાનું છે. ડિફેન્ડ અગેન્સ્ટ મોસ્કિટો બાઇટ્સ. મોસ્કિટો બાઇટ કરે એની અગેન્સ્ટમાં આપણે શું કરી શકીએ એના વિશે આપણે વાત કરીએ. મોસ્કિટોઝ કેન બી પ્રિવેન્ટેડ ફ્રોમ બાઇટિંગ બાય એડોપ્ટિંગ વેરિયસ પ્રોટેક્ટિવ મેઝર્સ લાઇક બિલ્ડિંગ હાઉસીસ ઓન હાઈ ગ્રાઉન્ડ્સ. જ્યારે આપણે મકાન બનાવીએ ત્યારે એના પાયા થોડાક ઊંચા રાખવાના છે જેથી કરીને ઊંચે સુધી મચ્છર પહોંચી ના શકે. એટલા માટે સ્ક્રીનિંગ ઓફ ડોર્સ, વિન્ડોઝ એન્ડ વેન્ટિલેટર્સ. આપણા ઘરના બારી બારણા, વેન્ટિલેટરનું પ્રોપર ધ્યાન રાખવાનું છે કે મોસ્કિટો ત્યાંથી એન્ટર થવા જોઈએ નહીં. યુઝ ઓફ મોસ્કિટો નેટ્સ. મચ્છરદાનીનો સૂવા સમયે યુઝ કરવાનો છે. યુઝ ઓફ એન્ટી મોસ્કિટો ક્રીમ્સ. એન્ટી મોસ્કિટો ક્રીમ્સ એટલે કે ઓડોમોસ જેવી ક્રીમ્સ ઓન એક્સપોઝડ પાર્ટ ઓફ બોડી. તો આવી વેરિયસ રીતે આપણે એનો યુઝ કરી અને મોસ્કિટો આપણને બાઇટ ના કરે એ આપણે જોઈ શકીએ છીએ. યુઝ ઓફ પ્રોફાઇલેટિક ડ્રગ્સ. તો પ્રોફાઇલેક્ટિક ડ્રગ્સનો આપણે યુઝ કરી શકીએ છીએ. સર્ટેન એન્ટી મલેરિયલ ડ્રગ્સ સચ એઝ ક્વિનિન, પેલ્યુડ્રાઇન, ડેરાપ્રાઇમ, પ્રોગ્વાનિલ એન્ડ પાયરીમિથેમાઇન
if taken in small daily or weekly doses are effective in keeping off malaria. તો આવી વેરિયસ ડ્રગ્સનો આપણે રોજ અથવા તો વીકલી ડોઝીસ આપણે લેવાના છે, જેથી કરીને આપણને મલેરિયા થશે નહીં. તે કિલ સ્પોરોઝોઇટ્સ બિફોર ધે બીકમ એસ્ટાબ્લિશ્ડ ઇન લીવર. તો આવી ડ્રગ છે એ સ્પોરોઝોઇટ્સને કિલ કરી નાખશે એ લીવરમાં એસ્ટાબ્લિશ થાય એ પહેલાં. રિડક્શન ઓફ સસેપ્ટિબિલિટી ઓફ ઇન્ફેક્શન. ચાન્સ ઓફ ઇન્ફેક્શન કેન બી ગ્રેટલી મિનિમાઇઝડ બાય પ્રોપર હેલ્થ. જો તમારી હેલ્થ પ્રોપર હશે તો તમને ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ ઘણા બધા ઓછા થઈ જાય. ઇટ કેન બી અચીવડ બાય ગેટિંગ પ્રોપર નરિશમેન્ટ. જો પ્રોપર નરિશમેન્ટ મળતું હોય તો ઘણા બધા ચાન્સીસ ઘટી જાય તમને મલેરિયા થવાના. બાય અવોઇડિંગ એક્સપોઝર ઓફ ટુ બેડ કન્ડિશન એન્ડ બાય ફોલોઈંગ રેગ્યુલારિટી ઇન લાઈફ. જો તમારી લાઈફ સાયકલ રેગ્યુલર હશે તો તમારું હેલ્થ છે એ સારી રહેશે, તો તમને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા છે. ટ્રીટમેન્ટ ઓફ મલેરિયા. જો મલેરિયા થઈ જાય તો એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી? અત્યાર સુધી આપણે એ વાત કરી કે મલેરિયા ન થાય એટલા માટે શું કરવું. જો મલેરિયા થઈ ગયો હોય તો એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી. અહીંયા વેરિયસ ડ્રગ્સના નામ આવશે. મોસ્ટ ઓફ તમારે નામ યાદ રાખવાનું છે. ક્લોરોક્વિન અથવા તો ક્વિનિન નામ યાદ રાખવાનું છે, કે જે પ્લાઝ્મોડિયમ વાઇવેક્સના કેસમાં એનો યુઝ કરવામાં આવે છે. બાકી જે પણ ડ્રગ આવે બની શકે તો ટ્રાય કરવી કે આ બધી ડ્રગ્સના નામ યાદ રહે. ઓકે. The treatment of malaria depends on severity of disease. તમને થયેલો મલેરિયા કેટલો સિવિયર છે એના ઉપર કઈ ટ્રીટમેન્ટ આપવી એ ડિઝીઝ કેટલો સિવિયર છે એના પર આધાર રાખે છે. અનકોમ્પ્લિકેટેડ મલેરિયા ઇઝ ટ્રીટેડ વિથ ઓરલ મેડિકેશન. જો મલેરિયા થઈ ગયો હોય અને એ બહુ સિવિયર ના હોય, અનકોમ્પ્લિકેટેડ હોય, કોમ્પ્લિકેટેડ ના હોય, તો માઉથ દ્વારા જે પણ મેડિસિન આપવામાં આવે છે એનો યુઝ કરવામાં આવે છે. ટ્રીટમેન્ટ ઓફ પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ કેસીસ. જો પ્લાઝ્મોડિયમ વાઇવેક્સથી થયેલો મલેરિયા હોય તો આપણે શું કરી શકીએ? ક્લોરોક્વિન રિમેન ઓફ ચોઇસ ફોર વાઇવેક્સ મલેરિયા. પ્લાઝ્મોડિયમ વાઇવેક્સથી થતા મલેરિયા માટેની જો કોઈ ડ્રગ હોય તો એ છે ક્લોરોક્વિન. વાઇવેક્સ મલેરિયા રિલેપ્સિસ ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ હાઇપ્નોઝોઇટ્સ ઇન ધ લીવર. હિપ્નોઝોઇટ્સ એટલે વન ટાઈપ ઓફ સ્પોરોઝોઇટ્સ. ધ રિલેપ્સ રેટ ઇન વાઇવેક્સ મલેરિયા ઇઝ ઇન્ડિયા ઇઝ અરાઉન્ડ 30%. જો પ્લાઝ્મોડિયમ વાઇવેક્સથી થતો મલેરિયા ઇન્ડિયામાં જોવા મળતો હોય તો એ 30% જેટલો પ્લાઝ્મોડિયમ વાઇવેક્સને લીધે થાય છે. ફોર ઇટ્સ પ્રિવેન્શન પ્રાઇમક્વિન મે બી ગિવન અંડર મેડિકલ સુપરવિઝન. જો થોડો સિવિયર પ્રકારનો મલેરિયા હોય તો પ્રિમાક્વિનનો યુઝ કરવામાં આવે છે, કે જે મેડિકલ સુપરવિઝનની અંદરમાં આપવામાં આવે છે. ટ્રીટમેન્ટ ઓફ પ્લાઝ્મોડિયમ ફાલ્સિપેરમ કેસીસ. જો પ્લાઝ્મોડિયમ ફાલ્સિપેરમને લીધે મલેરિયા થયેલો હોય તો એની કઈ રીતે ટ્રીટમેન્ટ કરશું, કઈ ડ્રગ્સ આપશું, એના વિશે વાત કરીએ. મેની એરિયાઝ ઇન ઇન્ડિયા હેવ બીન ડેવલપ્ડ રેઝિસ્ટન્ટ ટુ ક્લોરોક્વિન. ઇન્ડિયામાં ઘણા બધા એવા એરિયા છે કે જ્યાંના મોસ્કિટો છે એ ક્લોરોક્વિનથી રેઝિસ્ટ થયેલા છે, એટલે ક્લોરોક્વિનની કોઈ પણ જાતની અસર થતી નથી. તો આવા પ્રકારના પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ જ્યારે આપણા બોડીમાં જોવા મળે અને ક્લોરોક્વિન એઝ અ ડ્રગ આપવામાં આવે તો એની કોઈ પણ જાતની અસર જોવા મળતી નથી, અથવા તો અસર જો જોવા મળે તો ઘણી બધી ઓછી જોવા મળે. અકોર્ડિંગ ટુ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ગાઈડલાઇન્સ 2010, artemisinin based combination therapies ACTS are recommended as anti-malarial treatment for uncomplicated malaria caused by Plasmodium falciparum. જો પ્લાઝ્મોડિયમ ફાલ્સિપેરમ દ્વારા મલેરિયા થતો હોય તો એસીટીનો યુઝ કરવામાં
આવે. એસીટી છે એ એક પ્રકારની ડ્રગ છે. તો એસીટી એક પ્રકારની ડ્રગ છે, એટલું અહીંયા યાદ રાખો. વોટ ઇઝ એસીટી? એસીટી શું છે? એસીટી ઇઝ કન્સિસ્ટ ઓફ એન આર્ટિમિસિનિન derivatives combined with a long acting anti-malarial imodiaquine, lumefantrine, mefloquine or sulfadoxine, pyrimethamine. આવી બધી જે વેરિયસ ડ્રગ છે એનું એક પ્રકારનું કોમ્બિનેશન એટલે કે એસીટી. The ACT used in the national program in India in artesunate, sulfadoxine, pyrimethamine. તો આ પ્રકારની 3 ડ્રગ છે એનું કોમ્બિનેશન કરી અને એસીટી બનાવવામાં આવે છે. પ્રેઝન્ટલી આર્ટેમેથર અને લ્યુમેફેન્ટ્રાઇન ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન એન્ડ બ્લિસ્ટર પેક ઓફ artesunate mefloquine are also available in country. તો આ એસીટી કઈ કઈ ડ્રગનો યુઝ કરીને બને છે એ અહીંયા આપેલું છે. તો આ વેરિયસ ડ્રગ છે કે જેના કોમ્બિનેશનથી એસીટી બને છે. અત્યારના સમયમાં આર્ટિમેથર એન્ડ લ્યુમેફેન્ટ્રાઇનનો યુઝ કરી અને એસીટી બનાવવામાં આવે છે. આ ઉપરાંત માર્કેટમાં આર્ટેસનેટ એન્ડ મેફ્લોક્વાઇનનો યુઝ કરીને પણ એસીટી બનાવવામાં આવે છે કે જે માર્કેટમાં અવેલેબલ છે. ટ્રીટમેન્ટ ઓફ કોમ્પ્લિકેટેડ મલેરિયા. જો સિવિયર મલેરિયા હોય તો એનું કઈ રીતે એની ટ્રીટમેન્ટ કરવી એ અહીંયા આપેલું છે. ઇન સિવિયર ફાલ્સીપેરમ મલેરિયા it is recommended that rapid clinical assessment and confirmation of a diagnosis is made, followed by administration of intravenous or intramuscular artesunate injection for minimum for 24 hours. તો મેડિકલ ટ્રીટમેન્ટ જ્યારે કરીએ ત્યારે જો કોમ્પ્લિકેટેડ મલેરિયા હોય તો એને ઇન્જેક્શન આપવાના છે. કોના? તો કે આર્ટેસનેટના ઇન્જેક્શન આપવામાં આવે છે. કાં તો ઇન્ટ્રાવેનસ આપવામાં આવે છે અથવા તો ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે છે. ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે મસલ્સમાં જે ઇન્જેક્શન આપવામાં આવે છે એને ઇન્ટ્રામસ્ક્યુલર કહેવાય, અને ઇન્ટ્રાવેનસ એટલે કે જે વેઇનમાં આપવામાં આવે, બ્લડમાં આપવામાં આવે એને ઇન્ટ્રાવેનસ તરીકે ઓળખવામાં આવે. Quinine is an acceptable alternative is artesunate injection is not available. જો આર્ટેસનેટ ઇન્જેક્શન માર્કેટમાં અવેલેબલ ન હોય તો એની જગ્યાએ ક્વિનિનના ઇન્જેક્શન પણ આપી શકાય છે. Therefore, it is recommended to complete treatment under મેડિકલ સુપરવિઝન. આ ટોટલી જે ટ્રીટમેન્ટ છે એ મેડિકલ સુપરવિઝનના અંડરમાં આપવામાં આવે છે. Anti-malarial campaign in India. About 2 decades ago, malaria was the most widespread disease in India. 2 દાયકાઓ પહેલાં, 2 દશકાઓ પહેલાં મલેરિયા છે એ ઇન્ડિયામાં સૌથી વધુ સિવિયર એક પ્રકારનો ડિઝીઝ હતો કે જે વાઇડ સ્પ્રેડ હતો, આખા ઇન્ડિયામાં ફેલાયેલો હતો. વિથ ધ આસિસ્ટન્સ ઓફ WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ધ મિનિસ્ટ્રી ઓફ હેલ્થ ઓફ ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા launched a national malarial control program in 1962 and almost controlled it by destroying the mosquito with DDT and other insecticide. તો મિનિસ્ટ્રી ઓફ હેલ્થ ઓફ ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા એ વુના અંડરમાં 1962માં એક નેશનલ મલેરિયલ કંટ્રોલ પ્રોગ્રામ ગોઠવો, જેના અંડરમાં ડીડીટી અને વેરિયસ ઇન્સેક્ટિસાઇડનો યુઝ કરી અને મોસ્કિટોને ડિસ્ટ્રોય કરવામાં આવેલા. ફોર ધ લાસ્ટ ફ્યુ યર્સ the mosquitoes have appeared again in plenty and the malarial infection began. થોડાક વર્ષો પહેલાં ફરી પાછા મોસ્કિટો ઘણા બધા પ્રમાણમાં જોવા મળ્યા અને ત્યાર પછી ઇન્ફેક્શન ફરી પાછું મલેરિયાનું સ્ટાર્ટ થયું. The DDT seems to have become ineffective as mosquito have developed immunity for it. પહેલાં ડીડીટીને લીધે મોસ્કિટોનો ઘણો બધો નાશ થતો જોવા મળેલો,
પરંતુ હવે મોસ્કિટોએ DDTની અગેન્સ્ટમાં ઇમ્યુનિટી જે છે એની ઘણી બધી વધારી દીધી છે, જેથી કરીને DDTનો હવે મોસ્કિટો ઉપર શું કહેવાય કોઈ પણ જાતની ઇફેક્ટ થતી નથી. ઓલ્સો અ ચેન્જ ઇન બિહેવિયર ઓફ મોસ્કિટો હેઝ બીન નોટેડ. અને ત્યાર પછી મોસ્કિટોના બિહેવિયરમાં પણ ઘણો બધો ચેન્જ જોવા મળેલો છે. They now bite and rest outdoors instead of biting humans indoors and resting on the walls. પહેલાં જ્યારે મોસ્કિટો બાઇટ કરતા ત્યારે હાઉસની અંદરમાં બાઇટ કરી અને હાઉસની અંદરમાં જ વોલ ઉપર રેસ્ટ કરતા, પરંતુ હવે એવું જોવા મળતું નથી. એ બાઇટ કરી હાઉસની બહાર નીકળી જાય છે અને બહાર એ રેસ્ટ કરતા હોય છે. ધ વેક્ટર કંટ્રોલ રિસર્ચ સેન્ટર Pondicherry of the Indian Medical Research Board is now busy in finding out alternative means of the eradication of mosquito. તો વેક્ટર કંટ્રોલ રિસર્ચ સેન્ટર પોંડિચેરી છે એ વેક્ટરનો કઈ રીતે મોસ્કિટોનો નાશ કરવો એની સાથે ઘણું બધું કામ કરી રહી છે. It has discovered a species of water bug which feeds on the eggs and the larvae of mosquito. એણે વોટર બગ સ્પીસીસને ડિસ્કવર કરેલી છે કે જે મોસ્કિટોના એગ્સ અને લાર્વી ઉપર ફીડ કરે છે. The National Institute of Communicable Disease, Delhi and Postgraduate Medical Institute, Chandigarh are busy in developing the vaccine of malaria. તો આ બંને ઇન્સ્ટિટ્યૂટ છે એ મલેરિયાની વેક્સિન બનાવવામાં બિઝી છે અત્યારે. 2 such vaccines are being testified. 2 વેક્સિન બનાવેલી છે અને જે ટેસ્ટ પણ કરેલી છે. With new strategies adopted by Government of India such as increased financial allocation to the anti-malarial operation and the treatment of every fever case with drug rapidly made available, there has been decline in the incidence of malaria recently. તો ગવર્મેન્ટે ફાઇનાન્શિયલી પણ ઘણો બધો સપોર્ટ આપેલો છે મલેરિયાને ઘટાડવા માટે. એની ડ્રગ્સમાં પણ ઘણો બધો ગવર્મેન્ટ છે એ ફાઇનાન્શિયલી સપોર્ટ કરે છે. આવી રીતે મલેરિયા છે એ ઘણો બધો અત્યારના સમયમાં ઘટેલો છે. થેન્ક યુ.